હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ઓનિયન રિંગ્સ। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। તો ચાલો બનાવીએ ઓનિયન રિંગ્સ। મિત્ર, ઓનિયન રિંગ્સ બનાવવા માટે મેં આ ડુંગળી લીધેલી છે। 3 થી 4 નંગ મેં આવી રીતે ડુંગળીને સુધારી લીધેલી છે। આવી રીતે આના બધા પાર્ટ અલગ કરી નાખવાના છે। આપણે આમાંથી રીંગ કાઢવાની છે। આવી રીતે સુધારશો એટલે અલગ રીંગ બધી થઈ જશે। મેં આવી રીતે બધી રીંગ અલગ કરી લીધેલી છે। થોડીક જાડી રાખવાની રીંગ અને થોડીક મોટી હોય ડુંગળી એવી લેવાની, જેથી સરસ મોટી આપણે રીંગ બને। તો હવે આપણે આને એક બાજુ રાખી દઈશું અને હવે આપણે આમાં આટલી સામગ્રીની જરૂર પડશે। આ મેં લીધો છે ચોખાનો લોટ લીધેલો છે। આ 1 વાટકી ચોખાનો લોટ, 3 સરખા લોટ લેવાના છે। આ મેં મેંદાનો લોટ લીધેલો છે, એ પણ 1 વાટકી લીધેલો છે। અને આ કોર્નફ્લોર લીધેલો છે, 3 1 વાટકીનું માપ મેં લીધેલું છે। અને આ ચાટ મસાલો છે, જેને ઉપરથી છાંટવા માટે લીધેલો છે। આ નિમક છે, સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું છે। આ મરી પાવડર છે અડધી ચમચી, અને થોડું નિમક છે અડધી ચમચી જેટલું। અને આ ચીલી ફ્લેક્સ છે એ આપણે, અને આ જોશે પાણી, અને તરવા માટે તેલ જોશે। એટલી આપણે વસ્તુની આમાં જરૂર પડશે। તો મિત્રો, સૌથી પહેલાં આપણે આ ચોખાના લોટને જવા દઈશું આ બાઉલમાં। પછી આપણે મેંદાના લોટને પણ એમાં જવા દઈશું, અને આ કોર્નફ્લોર છે એને પણ એમાં જવા દઈશું। હવે આપણે નિમકને એમાં જવા દઈશું, અને આ મરી પાવડર છે એને પણ એમાં જવા દઈશું, અને આ ચીલી ફ્લેક્સ એને પણ એમાં જવા દઈશું। અને હવે આવી રીતે મિક્સ કરી લેશું। હવે આપણે આમાં પાણી નાખીશું। આ 1 કપ મેં પાણી લીધેલું છે, જોઈએ એ પ્રમાણે નાખીશું। ત્રણેય લોટ એકદમ એક સરખા જ લેવાના છે આપણે। આવી રીતે હજી પાણી નાખીશું। ચોખાનો લોટ છે એટલે આમાં પાણી વધારે પીવે। એ બધું પાણી સૂચી લે। અને આ થોડુંક ઠીક રાખવાનું છે। આપણે જે રીંગમાં ડુંગળીની રીંગ છે એમાં ચોંટવું જોઈએ, એવી રીતે આપણે આનું રાખવાનું છે આ ખીરુંને। થોડું પાણી નાખીશું આપણે, નહીંતર પાછું ચોટે નહીં આપણી ડુંગળીની રીંગમાં। હવે આપણે આને 5 મિનિટ માટે રાખી દઈશું। ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ મૂકી દઈએ। હવે તેલ ગરમ થઈ ગયું છે, અને હવે આપણે આ જે ખીરું છે એમાં મીઠા સોડા છે એ નાખી દઉં છું, અને થોડું પાણી એમાં નાખીશું।
હવે મિક્સ કરી દઈશું. સરસ થઈ ગયું આપણું ખીરું. હવે આપણે આમાં રીંગને પણ બનાવી લેશું. આવી રીતે ચોટે એવું રાખવાનું આપણે, આવી રીતે, અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને બનાવવાની છે. મિત્રો આવી રીતે મેં બધી રીંગને પાડી લીધેલી છે. એકવારમાં જેટલી આવે એટલી બનાવી લેવાની, પાછી બીજી પાડી લેવાની. પછી હવે આવી રીતે આપણે આને તળી લેશું. આવી રીતે આપણે બધી રીંગ તૈયાર થઈ ગઈ છે. આપણે હવે આને કાઢી લેશું. આવી જ રીતે પછી બીજી બધી રીંગને પણ બનાવી લેશું. સરસ એકદમ ક્રિસ્પી મસ્ત થઈ ગઈ. હવે આવી રીતે બધી બનાવી લેશું. મિત્રો આપણી આ બધી ઓનિયન રીંગ તૈયાર થઈ ગઈ છે, એકદમ મસ્ત, બહુ સરસ. આપણે આ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. હવે આપણે આ ડીશમાં આ બધી રીંગને લઈ લેશું. મિત્રો આવી રીતે મેં આ પ્લેટમાં બધી લઈ લીધી છે આપણી ઓનિયન રીંગને. અને હવે મિત્રો આની ઉપરથી આ ચાટ મસાલાને સ્પ્રિંકલ કરી લેશું. વરસતા વરસાદમાં તમને મિત્રો આ ખાવામાં ખૂબ મજા આવશે. તો મિત્રો આ ઓનિયન રિંગ્સની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.